પોરબંદરમાં કૃષ્ણ સખા સુદામાનું મંદિર આવેલું છે. આ મંદિરની સુવિધાઓમાં અભાવ જોવા મળે છે, તો અહીંના બગીચામાં પણ ગટરના ગંદા પાણી ફરી વળે છે, જેને લઈને દર્શનાર્થીઓ અને પ્રવાસીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. સમગ્ર ભારતમાં એકમાત્ર પોરબંદરમાં કૃષ્ણ સખા સુદામાનું મંદિર આવેલું છે. આ મંદિરે દેશ વિદેશમાંથી અનેક પ્રવાસીઓ અને દર્શનાર્થીઓ આવતા હોય છે, પરંતુ આ મંદિરની જાળવણીમાં તંત્ર ઉદાસીનતા દાખવી રહ્યું છે. મંદિરની અંદર રહેલા બંને ફુવારાઓ ઘણા લાંબા સમયથી બંધ હાલતમાં જોવા મળે છે, તો અહીંના બાળક્રીડાંગણના સાધનો પણ તૂટેલી હાલતમાં જોવા મળે છે. ત્યારે આ મંદિરની અંદર આવેલા બગીચામાં ગટરના ગંદા પાણી ફરી વળે છે. સુદામાજીનું જે સુવિખ્યાત પ્રખ્યાત મંદિર આવેલ છે, જેમાં ભારતભરમાંથી લોકો અહીંયા એના કૃષ્ણ સુદામાના દર્શન કરવા માટે આવે છે, પરંતુ વહીવટી તંત્રના પાપે જે મામલતદાર હસ્તક આ મંદિર છે તેની અંદર ફુવારો બંધ હાલતમાં છે અને ગાર્ડનની અંદર ગટરના પાણી ખૂબ જ આવે છે, જેને કારણે આ ઝાડવાઓની યોગ્ય માવજત થતી નથી અને ગટરના ગંદા પાણીને કારણે ખૂબ જ પ્રદૂષણ અને ગંદી વાસ આવે છે અને ફુવારા બંધ હાલતમાં છે. ભારતભરમાંથી અને પોરબંદર શહેરમાંથી અને આજુબાજુના ગામડાઓમાંથી પણ લોકો સુદામાજીના દર્શને આવે છે, પરંતુ વહીવટી તંત્રની અણઆવડતને કારણે અહીંયા યોગ્ય સંકલનના અભાવે આ તમામ સમસ્યાઓ ઊભી થાય છે, જેથી નવા આવેલા જિલ્લા કલેક્ટર સાહેબે આ બાબત તાકીદની સૂચનાઓ મામલતદારશ્રીને આપી અને જરૂરી સુધારા વધારા કરવા એ ખૂબ જ જરૂરી છે. ભારતભરનું એકમાત્ર સુદામા મંદિર પોરબંદરમાં હોવા છતાં સરકારી તંત્ર તેની યોગ્ય જાળવણી કરતું નથી. આ મંદિરનો મુખ્ય દરવાજો પણ હાલ ખોલવામાં આવતો નથી, ત્યારે આ તમામ બાબતોને લઈને પ્રવાસીઓમાં રોષ જોવા મળે છે. વિપુલ રાઠોડ, ગુજરાત ન્યૂઝ, પોરબંદર.